મિત્રો, તમારું સ્વાગત છે 5M સ્ટડી ચેનલ પર. આજે આપણે શીખીશું અર્થશાસ્ત્રનું શાખાઓ. અર્થશાસ્ત્રની મુખ્યત્વે બે શાખાઓ છે. એમાં એક છે માઇક્રો ઇકોનોમિક્સ, બીજું છે મેક્રો ઇકોનોમિક્સ. માઇક્રો ઇકોનોમિક્સમાં વ્યક્તિગત આર્થિક ઘટકોની વાતો થઈ રહી છે, જેમાં ઉપભોક્તા, નિયોજક એના વિશેની વાતો છે. એમાં માત્ર એક જ ઘટક આવે છે, તેમાં માંગનો નિયમ, ગુણવત્તાનો નિયમ જોવામાં આવે છે. મેક્રો ઇકોનોમિક્સ એ દેશવ્યાપી છે, સમગ્ર આર્થિક ઘટકો જોવામાં આવે છે. એમાં ઉદાહરણમાં દેશના બેરોજગારી, ફુગાવો, મંદી, કુલ રાષ્ટ્રીય આવકની ગણતરી પણ મેક્રો ઇકોનોમિક્સનો ભાગ છે. તેમાં અનેક ઘટકો હોય છે. મળશું આવતા વિડીયોમાં. થેન્ક યુ.